હેલો ફ્રેન્ડ્સ, હું તમને આજે શીખડાવીશ મોહનથાળ બનાવતા. જેમાં આપણે પહેલાં તો 2 ચમચી ઘી લેવાનું છે, જેને ગેસ ઉપર ગરમ કરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે નાખશું થોડુંક દૂધ. આ આપણે મોણ આપવા માટે તૈયાર કરીએ છીએ. ચણાનો લોટ મેં 250 ગ્રામ લીધો છે. 2 થી 3 ચમચી ઘી અને 1 કપ જેટલું દૂધ. હવે આ ગરમ થઈ ગયું છે ઘી અને દૂધ. તેને આપણે ઉમેરશું ચણાના લોટમાં. 250 ગ્રામ ચણાનો લોટ છે. થોડું ગરમ છે. પછી આપણે તેને ઠરી જાય એટલે હાથથી સરખું ખમણ આપી દેશું. તો જુઓ, આ મોણ સરખું થઈ ગયું છે. સરખી રીતે આમ કરીને બધા લોટમાં એક સરખું થઈ જાય અને બધા ગાંઠા ભાંગી જાય ત્યાં સુધી આવી રીતે કરવાનું. એક સરખું આમ તમે ચાળી પણ શકો છો ચાળણીમાં, પણ આપણે એક સરખું કરી નાખ્યું છે એટલે ચાળવાની કંઈ જરૂર નથી. આ લોટ તૈયાર થઈ ગયો છે. બધા ગાંઠા ભાંગી નાખવાના છે સરખા. તમે ચાળી પણ શકો છો. પછી આપણે હવે ગેસ ઉપર ઘી ગરમ મૂકશું. 2 કપ ઘી લીધેલું છે મેં. 1 કપ જેટલું આપણે મોણમાં આપ્યું હતું. 2 કપ ઘી લોટ શેકવા માટે લીધેલું છે. ઘી ગરમ થાય એટલે આપણે લોટ એમાં ઉમેરી દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. ઘી થોડું વધારે પણ તમે નાખી શકો છો, પણ આપણે દૂધની મલાઈ નાખતા જવાની છે એટલે ઘી ઓછું લઈએ તો પણ ચાલે. ઘીમાં આપણે આ લોટ બધો મિક્સ કરી દીધો છે. હવે આપણે ધીમા ગેસે એને લગભગ 20 મિનિટ 25 મિનિટ જેવું તો થશે જ. ધીમા ગેસ ઉપર લોટ શેકી નાખીએ. વચ્ચે વચ્ચે આપણે મલાઈ નાખશું. ઘી ઓછું હોય તો તમે મલાઈ નાખી શકો છો. મલાઈ નાખવાથી મોહનથાળ પોચો બનશે. આપણે લગભગ 10 મિનિટ લોટ શેકાય પછી એમાં 2 ચમચી મલાઈ એડ કરશું. અને ધીમા ગેસ ઉપર પાછો શેકશું. લોટ શેકાતા હજી વાર લાગશે, કેમ કે આપણે ધીમા ગેસ ઉપર શેકીએ છીએ અને આમ પણ કાચો ન લાગે એટલા માટે ધીમા ગેસ ઉપર જ લોટ શેકવાનો. આપણે થોડી મલાઈ પાછી ઉમેરશું. બસ, હવે મલાઈ નહીં ઉમેરવી પડે. ધીમા ગેસ ઉપર પાછા શેકી લઈએ. હલાવતા જ રહેવાનું છે ને તો નીચે બેસી જશે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે. જો એમનો કલર પણ એકદમ બ્રાઉન થઈ ગયો છે. લોટ તો બરાબર શેકવો જ પડશે, નહીં તો મોહનથાળ વ્હાઈટ ઉપર લાગશે, સફેદ જેવો, અને લોટ પણ કાચો હોય એવું લાગે. ધીમા ગેસે હવે શેકાઈ ગયો છે. આપણે આને નીચે ઉતારી લઈશું અને પછી ખાંડની ચાસણી તૈયાર કરીશું. ખાંડની ચાસણી આપણે તૈયાર કરી છે.
જેટલો લોટ હતો એનાથી અડધી અથવા તમે વધારે ગળ્યું ખાતા હો 250 ગ્રામ લોટ હતો એટલે 100 ગ્રામથી ઉપર 150 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને થોડું પાણી નાખીને હવે આપણે એની એક તારની ચાસણી લઈશું. હવે આપણી ચાસણી લગભગ આવી ગઈ છે. આમ કરી જોઈ શકીએ એક તાર બની જાય એટલે બની જાય છે. એક તાર બની જાય છે. ચાસણી આવી ગઈ છે. આપણે ગેસ બંધ કરી દઈશું. ચાસણીને નીચે ઉતારી ઉમેરી દઈશું. ઇલાયચી પાવડર છે, તમને ભાવતો હોય તો નાખી શકો. આ બધું મિક્સ થઈ ગયું છે બરાબર. થાળીમાં ઘી લગાવી દેશો. હવે આપણે ઉપરથી બદામ ડેકોરેટ કરી દઈશું. લોટ લગભગ આપણે શેકવામાં 20 મિનિટ નહીં પણ 30 મિનિટ શેક્યો છે. હવે આ ઠંડુ પડતા પછી આપણે એની ઢેફલી પાડી લઈશું. તો તમે જોઈ શકો છો મોહનથાળ આપણો તૈયાર થઈ ગયો છે. થોડું ઠંડુ પડ્યું પછી મેં ચાકાની મદદથી અહીંયા ઢેફલી પાડી લીધી હતી. હવે આપણે આપણો મોહનથાળ તૈયાર છે. તો કેવો બન્યો મારો મોહનથાળ કોમેન્ટ કરીને જણાવજો. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.